दोस्तों તમે વિડીયો તો દોસ્તો આ વિડીયોમાં હમણાં એક ખટારાવાળો આવશે જે પી ગયેલો હોય કે તેને ગાડી કરતા ન આવડતી હોય કે તેને બ્રેક ફેલ હોય કે ખબર નથી પણ તે આ આખા પેટ્રોલ પંપને તોડી નાખે છે. પેટ્રોલ પંપની ઉપર આખી ખટારો ચડાવી દે છે. તમે આ વિડીયો અંત સુધી જોજો. ગાડી